जय स्वामीनारायण विद्यार्थी मित्रों, मजा माने धोरण 9 मारी संस्थानी डिजिटल एज्युकेशन चैनल में आप सौ विद्यार्थी मित्रों हूँ आभार व्यक्त करू छू। तो आज आप धोरण 9 विज्ञान में चैप्टर 1 अपनी आसपास में द्रव्य एनो तास बीजो एटले के बीजा लेक्चरनो आपणे अभ्यास करवा जई रह्या छीए। तो गया लेक्चरमां आपणे छेल्ले द्रव्यनी त्रण अवस्थाओनो टूंकमां अभ्यास कर्यो हतो, एना उदाहरणनी चर्चा करी हती, बराबर। तो द्रव्यनी अवस्थाओ केटली छे? मुख्य अवस्थाओ त्रण छे, एक घन, बीजी प्रवाही अने त्रीजी वायु। तो आ त्रणे त्रण अवस्थाओना गुणधर्मो विशे आपणे चर्चा करवानी छे विद्यार्थी मित्रों। तो जोईए आगळ प्रश्न जोईए। सौ प्रथम आपणे घन अवस्थाना गुणधर्मो एटले के लाक्षणिकताओनी चर्चा करीशुं। तो जोईए घन पदार्थना गुणधर्मो अथवा घन अवस्थाना गुणधर्मो जणावो। आवो प्रश्न परीक्षानी अंदर बे गुणमां पूछातो होय छे, अगत्यनो प्रश्न कही शकाय, बराबर। अने तमे अगाउ 6th-7th धोरणनी अंदर पण तमे एनो अभ्यास टूंकमां करेलो छे। तो जोईए टोटल 5 मुद्दा दर्शावेला छे घन अवस्थाना गुणधर्मो माटे। तो पहलो गुणधर्म जोईए के घन पदार्थने चोक्कस आकार पण होय छे, चोक्कस कद पण होय छे, अने एने चोक्कस सीमा बॉर्डर चोक्कस सीमा पण होय छे। तो पहला मुद्दामां शुं याद राखवानुं? आकार, कद अने सीमा बधा केवा होय छे? चोक्कस होय छे घन पदार्थमां। बीजो गुणधर्म जोईए, तेना पर बाह्य दबाणनी कोई खास असर थती नथी। तमे घन पदार्थ उपर दबाण करशो, दबाण लगावशो, बळ लगाडशो, तो एना उपर कोई विशेष असर थती नथी। एनो मतलब ए थयो के घन पदार्थ संकोचन पामता नथी, बहु वधारे दबाता नथी। यानी के आवा गुणधर्मने आपणे शुं कहीशुं? अदबनीय। दबाणनो दबावानो गुणधर्म एमां जोवा मळतो नथी। यानी के घन पदार्थ केवा छे? संकोचन पामता नथी, एटले के ते अदबनीय छे। त्रीजो गुणधर्म जोईए विद्यार्थी मित्रों, घन पदार्थ तरल होता नथी, जेथी ते वहेवानो गुणधर्म धरावता नथी। तरल, बराबर। घन पदार्थमां तरलनो गुणधर्म विद्यार्थी मित्रों होतो नथी, आवुं तमे 8th धोरणनी अंदर पण अभ्यास करी चूक्या छो। तरल कोने कहीशुं? के जे पदार्थ वहेवानो गुणधर्म धरावतो होय, जे पदार्थ वही शके छे, एवा पदार्थमां तरलनो गुणधर्म जोवा मळे छे। एवा पदार्थोने तरल पदार्थो कही शकाय। तो विद्यार्थी मित्रों याद राखजो, तरल पदार्थमां वायु अने प्रवाही आ बंने पदार्थोनो समावेश थाय छे। घन पदार्थमां तरलतानो गुणधर्म जोवा मळतो नथी, घन पदार्थमां वहेवानो गुणधर्म जोवा मळतो नथी, बराबर छे। तो ત્રીજો મુદ્દો પૂર્ણ થયો। હવે ચોથો ગુણધર્મ જોઈએ છીએ કે ઘન પદાર્થ પર બાહ્ય બળ લગાડવાથી તે તૂટી શકે છે, પરંતુ તેના આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે। જલ્દી આકાર બદલાતો નથી, આકારમાં જલ્દી ફેરફાર થતો નથી। તો આવા ગુણધર્મને લીધે ઘન પદાર્થને શું કહીએ છીએ? આપણે દ્રઢ કહીએ છીએ। દ્રઢ એટલે મજબૂત, રિજિડ અથવા રાઇજિડ, બરાબર। તો ઘન પદાર્થમાં દ્રઢતાનો ગુણધર્મ, સખતાઈનો ગુણધર્મ જોવા મળે છે, બરાબર। તો દ્રઢ કોને કહીશું વિદ્યાર્થી મિત્રો? કે જે પદાર્થ ઉપર તમે બળ લગાડો અને તેના આકારમાં ફેરફાર જોવા ના મળતો હોય, એવા પદાર્થોને આપણે શું કહીશું? દ્રઢ કહીશું, યાદ રાખજો ખાસ, બરાબર। તો અહીંયા ચોથો ગુણધર્મ પણ પૂર્ણ થયો। હવે 5મો ગુણધર્મ જોઈએ, સ્પોન્જ અથવા સ્પંજ, જેને આપણે વાદળી કહીએ છીએ, સ્પંજ આવે છે જે દબાવવાનું પોચું પોચું, એ સ્પંજને આપણે દબાવી શકીએ છીએ। કેમ દબાવી શકીએ છીએ? કારણ કે સ્પંજના ઘટક કણોની વચ્ચે શું રહેલું હોય છે? હવા રહેલી હોય છે, જગ્યા રહેલી હોય છે, અને એ જગ્યાની અંદર હવા જોવા મળે છે। હવે તમે આ સ્પંજને દબાવશો તો એ કણો વચ્ચે રહેલી જગ્યામાંની હવા શું થશે? બહાર નીકળી જશે, બરાબર। એટલે સ્પંજ દબાશે ખરા, પરંતુ સ્પંજની અવસ્થા બદલાશે નહીં, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો। સ્પંજને આપણે દબાવી શકીએ છીએ, એનું કારણ શું? કેમ કે તેના ઘટક કણોની વચ્ચે રહેલી જગ્યામાંની હવા દબાવતા બહાર નીકળી જાય છે।
बराबर, तो हवा बाहर निकळशे खरा, परंतु आ स्पंजनी अवस्था बदलाशे नहीं, बराबर। तो आ पण एक घन अवस्थानो गुणधर्म कही शकाय। तो अहींया घन अवस्थाना कुल पांच गुणधर्मोनी आपणे चर्चा करी अने आ टॉपिक आ प्रश्न आपणे अहींया पूर्ण करीए छीए। हवे आगळ नवो प्रश्न के प्रवाही अवस्थाना गुणधर्मो जणावो। तो प्रवाही अवस्थानी अंदर विद्यार्थी मित्रों टोटल कुल नौ गुणधर्मोनो समावेश कर्यो छे आपणे, बराबर छे। परीक्षानी अंदर बे गुणमां पूछाय तो चार गुणधर्म लखवाना, त्रण गुणनी अंदर पूछाय तो छ गुणधर्म लखवाना, बराबर। जेटला मार्क्समां प्रश्न पूछाय एना डबल मुद्दा लखवाना, बराबर छे विद्यार्थी मित्रों। तो नौ मुद्दा बताया छे टोटल, एमां तमने जेटला मुद्दा याद रहे एटला मुद्दा तमारे प्रश्नना जवाबमां दर्शाववा। तो जोईए प्रवाही अवस्थानो पहेलो गुणधर्म, बराबर। प्रवाहीनी अंदर दूध पाणी वगैरेनो समावेश थाय छे, पेट्रोल डीजल वगैरे प्रवाही पदार्थो कही शकाय। तो पहेलो गुणधर्म, प्रवाही पदार्थने निश्चित आकार होतो नथी, एने कोई चोक्कस आकार नथी होतो विद्यार्थी मित्रों, परंतु ते निश्चित कद धरावे छे, बराबर। आकार चोक्कस नथी होतो परंतु कद केवुं होय छे, चोक्कस निश्चित होय छे। बीजो मुद्दो, प्रवाहीने तमे जे पात्रमां भरो छो ए पात्र जेवो आकार ते धारण करे छे, बराबर ने। ग्लासमां भरीशुं प्रवाहीने तो प्रवाहीनो आकार ग्लास जेवो थशे, तपેલીમાં ભરશો તો તપેલી જેવો થશે, વાટકીમાં ભરશો તો વાટકી જેવો આકાર થશે। યાની કે પ્રવાહીને જે પાત્રમાં ભરીશું એ પાત્ર જેવો આકાર તે થોડા સમયમાં તે આ ધારણ કરશે। ત્રીજો ગુણધર્મ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ છે તેથી જ તેનો આકાર બદલાય છે। વિદ્યાર્થી મિત્રો, પ્રવાહી બરાબર પ્રવાહી વહી શકે છે, પ્રવાહીમાં વહનશીલતાનો ગુણધર્મ છે એ વહેવા માંડે છે, જેથી એનો કોઈ ચોક્કસ આકાર જોવા મળતો નથી, એનો આકાર બદલાયા કરે છે। જેવી સપાટી ઉપર તમે પ્રવાહી ઢોળશો એ પ્રમાણે, એ ઢાળ પ્રમાણે પ્રવાહી આગળ ને આગળ વહેવા લાગે છે અને પ્રવાહીનો કોઈ ચોક્કસ આકાર જોવા મળતો નથી। જેવો ઢાળ હશે એ પ્રમાણે પ્રવાહી આગળ ગતિ કરશે, બરાબર। તો પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ જોવા મળે છે અને તેનો ચોક્કસ આકાર જોવા મળતો નથી, આકાર બદલાયા કરે છે। આગળ ચોથો ગુણધર્મ, પ્રવાહી તરલ છે। મેં હમણાં જ વાત કરી હતી, તમે ધોરણ 8માં પણ ભણી ચૂક્યા છો કે પ્રવાહીમાં તરલતાનો ગુણધર્મ જોવા મળે છે। તરલ એટલે વહેવાનો ગુણ, પ્રવાહી વહી શકે છે એમાં વહેવાનો ગુણધર્મ જોવા મળે છે, પરંતુ તે સખત એટલે કે દ્રઢ હોતું નથી, બરાબર ને વિદ્યાર્થી મિત્રો। એનો આકાર બદલાયા કરે છે, બરાબર, એ મૂળ આકારમાં જોવા મળતો નથી, બરાબર। આથી પ્રવાહીને સખત કહી શકાય નહીં, તે દ્રઢ હોતો નથી। આગળ પાંચમો મુદ્દો, ઘન અને પ્રવાહી પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ સંભવી શકે છે, બરાબર। ઘન પદાર્થ તરીકે ખાંડ લો અથવા પ્રવાહી પદાર્થ તરીકે તમે લાલ સાયનું ટીપું લો અને તમે એ પદાર્થોને પ્રવાહીની અંદર પાણીની અંદર મૂકશો, પાણીની અંદર નાખશો તો એનું સરળતાથી શું થશે, પ્રસરણ જોવા મળશે, બરાબર। ખાંડનો સ્ફટિક, ખાંડનો કણ પાણીમાં ઓગળવા માંડશે અને જો તમે લાલ સાયનું ટીપું નાખ્યું હશે તો એ લાલ સાયનું ટીપું પણ પાણીની અંદર પ્રસરવા માંડશે અને આખું પાણી લાલ લાલ રંગનું જોવા મળશે। यानी के प्रवाही नी अंदर घन अने प्रवाही पदार्थों नू प्रसरण संभवी सके छे, प्रसरण थाय छे विद्यार्थी मित्रों। आगळ छठो गुणधर्म, वातावरण मानो ऑक्सिजन अने कार्बन डायोक्साइड वायु ए पण पाणी मां प्रसरण पामे छे। जोयुं विद्यार्थी मित्रों, वायुओनू पण पाणी मां प्रसरण थाय छे अने कईक अंशे ए द्राव्य थाय छे पाणी मां, आम वायुओ पण પ્રવાહીમાં પ્રસરણ પામે છે। જો વિદ્યાર્થી મિત્રો, આગળના મુદ્દામાં ઘન અને પ્રવાહી પદાર્થોની વાત કરી હતી કે ઘન અને પ્રવાહી પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ થાય છે, અને આગળના ગુણધર્મમાં જુઓ કે વાયુ પદાર્થનું પણ પ્રવાહીમાં પ્રસરણ સંભવી શકે છે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો। આગળ પ્રવાહી પદાર્થ પ્રવાહી અવસ્થાનો સાતમો ગુણધર્મ,
કે ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર કેવો હોય છે? વધારે હોય છે. પ્રસરણ દર એટલે ફેલાવાનો દર. ઘન પદાર્થ કરતાં પ્રવાહીની અંદર પ્રસરણ દર વધારે હોય છે, કારણ કે ઘન પદાર્થમાં કણો ખૂબ જ નજીક નજીક હોય છે, એના કરતાં પ્રવાહી પદાર્થમાં પ્રસરણ, પ્રવાહી પદાર્થમાં કણો થોડા છૂટા છૂટા હોય છે, અને પ્રવાહી પદાર્થમાં કણો થોડા દૂર દૂર થોડા છૂટા છૂટા વધારે હોય છે, માટે પ્રવાહીનો પ્રસરણ દર કેવો હોય છે? વધારે હોય છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, લખ્યું છે કારણ કે પ્રવાહીનો પ્રસરણ દર વધારે હોવાનું કારણ શું? કારણ કે પ્રવાહી અવસ્થામાં દ્રવ્યના કણો સ્વતંત્ર રૂપે ગતિ કરે છે અને ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે અવકાશ, સૂક્ષ્મ જગ્યા વધારે હોય છે, માટે પ્રવાહીનો પ્રસરણ દર કેવો જોવા મળે છે? વધારે જોવા મળે છે. આગળ આઠમો ગુણધર્મ, પ્રવાહી પદાર્થ એ ઘન પદાર્થની સરખામણીમાં વધુ સંકોચન પામી શકે છે. યાની કે ઘન પદાર્થ કરતાં પ્રવાહી પદાર્થને તમે વધુ દબાણ આપી શકો છો, વધુ દબાવી શકો છો, એમાં સંકોચનનો ગુણ વધારે જોવા મળશે. તો સૌથી ઓછું સંકોચન શેમાં થાય વિદ્યાર્થી મિત્રો? ઘન પદાર્થમાં. સૌથી વધારે સંકોચન કયા પદાર્થનું થાય? વાયુ પદાર્થનું થાય. બરાબર, આ ખાસ યાદ રાખજો. તો પ્રવાહી પદાર્થમાં સંકોચન ઘન પદાર્થ કરતાં કેવું થાય? વધારે થાય, આટલું યાદ રાખજો. અને છેલ્લો નવ નંબરનો ગુણધર્મ જોઈએ કે પ્રવાહી પદાર્થને દબાણ આપતા તેના કદમાં નહિવત ઘટાડો થાય છે. બરાબર, જેને પ્રવાહીનું શું કહે છે? અસંકોચન કહે છે. વિદ્યાર્થી મિત્રો, તમે પ્રવાહી પદાર્થ ઉપર દબાણ લગાવશો તો એના કદમાં થોડોક સહેજ ઘટાડો થશે. કેમ ઘટાડો થયો? કેમ કે પ્રવાહી પદાર્થની આ કણો કણો વચ્ચે થોડી જગ્યા હતી, સૂક્ષ્મ અંતર હતું કણો વચ્ચે. બરાબર, જો તમે એને દબાણ આપશો તો આ કણો થોડા નજીક આવશે, અને કણો થોડા નજીક વધારે આવશે માટે એના કદમાં શું થશે? નહિવત, એટલે કે થોડોક ઘટાડો થશે. બરાબર, જેને પ્રવાહીનું શું કહી શકાય? અસંકોચન કહી શકાય. નહિવત ઘટાડો એટલે અસંકોચન. તો અહીંયા પ્રવાહી પદાર્થના ગુણધર્મો અથવા પ્રવાહી અવસ્થાના ગુણધર્મોનો પ્રશ્ન પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. આગળ નવો પ્રશ્ન, વાયુ અવસ્થાના ગુણધર્મો જણાવો. ઘન અને પ્રવાહી અવસ્થાની વાત પૂર્ણ કરી, હવે વાયુ અવસ્થાના ગુણધર્મોની ચર્ચા કરીએ. તો પહેલો ગુણધર્મ, વાયુ પદાર્થને પોતાનો ચોક્કસ આકાર પણ હોતો નથી અને ચોક્કસ કદ પણ હોતું નથી, પરંતુ ચોક્કસ દળ હોય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વાયુ પદાર્થને ચોક્કસ આકાર અને ચોક્કસ કદ નથી હોતું, પરંતુ એને ચોક્કસ દળ તો હોય છે જ. બીજો ગુણધર્મ, ઘન તેમજ પ્રવાહી પદાર્થની તુલનામાં વાયુનું સંકોચન યાની કે કોમ્પ્રેશન ઘણી વધુ માત્રામાં થાય છે. મેં હમણાં આગળ ચર્ચા કરી હતી કે સૌથી વધારે સંકોચન, સૌથી વધારે તમે દબાણ શેમાં આપી શકો છો? વાયુ પદાર્થમાં આપી શકો છો. સૌથી ઓછું સંકોચન શેમાં થાય છે? ઘન પદાર્થમાં. બરાબર, સૌથી વધારે સંકોચન વાયુ પદાર્થમાં થાય છે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. ઉદાહરણ તરીકે, ઘરમાં રાંધવા માટે વપરાતો LPG લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, જે સિલિન્ડરની અંદર કમ્પ્રેસ કરીને સંકોચિત કરીને અંદર ભરવામાં આવે છે. બરાબર, વધારે કદ ધરાવતો LPG વાયુ એ ઓછા કદ ધરાવતા ગેસના બાટલાની અંદર આ LPG ભરવામાં આવે છે, કમ્પ્રેસ કરવામાં આવે છે. બીજું ઉદાહરણ, વાહનોમાં બળતણ તરીકે વપરાતો CNG કમ્પ્રેસ નેચરલ ગેસ. જુઓ વિદ્યાર્થી મિત્રો, કમ્પ્રેસ શબ્દ આવ્યો. કમ્પ્રેસ એટલે સંકોચિત કરવું, કુદરતી વાયુને સંકોચિત કરીને અંદર બાટલાની અંદર ભરવામાં આવે છે. આમ વાયુ પદાર્થની સંકોચનીયતા વધુ હોવાથી વાયુ પદાર્થના વધુ કદને તમે ઓછા કદ ધરાવતા સિલિન્ડર પાત્રમાં સંકોચિત એટલે કે કમ્પ્રેસ કરી શકો છો, અને સરળતાથી તમે એનું પરિવહન, હેરફેર પણ કરી શકો છો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, વધારે કદ ધરાવતો વાયુ એને ઓછા કદ ધરાવતા સિલિન્ડરની અંદર કમ્પ્રેસ કરીને તમે ભરી શકો છો દબાણ આપીને,
અને તમે એનું સરળતાથી પરિવહન કરી શકો છો. ગેસના બાટલાવાળા આ રીતે સરળતાથી પરિવહન કરે છે અને આપણા ઘરે બાટલો પહોંચાડે છે. ત્રીજો ગુણધર્મ, વાયુના કણોની ઝડપી ગતિ અને કણો વચ્ચેના વધુને વધુ ખાલી અવકાશને કારણે વાયુઓનું અન્ય વાયુઓમાં પ્રસરણ પણ ખૂબ જ ઝડપથી થાય છે. એક વાયુનું પ્રસરણ અન્ય વાયુઓમાં ખૂબ જ ઝડપથી થાય છે, બરાબર છે. આ મુદ્દો પણ ખાસ યાદ રાખજો, કેમ કે વાયુ પદાર્થમાં કણો ખૂબ જ છૂટા છૂટા હોય છે, કણો વચ્ચે અંતર વધારે હોય છે, માટે વાયુ પદાર્થના કણોની ગતિ કેવી હોય છે, ઝડપી હોય છે, બરાબર. અને કણો વચ્ચે અવકાશ વધારે હોવાથી આ વાયુઓ, એક પ્રકારના વાયુઓનું અન્ય પ્રકારના વાયુઓમાં પ્રસરણ ખૂબ જ ઝડપથી થાય છે. ઘન અને પ્રવાહીની સરખામણીમાં વાયુમાં પ્રસરણ ખૂબ જ ઝડપી થાય છે. આગળ પાંચમો ગુણધર્મ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચોથો ગુણધર્મ જોઈએ વિદ્યાર્થી મિત્રો. છેલ્લો ગુણધર્મ છે કે વાયુ અવસ્થામાં કણોની ગતિ એટલે કે હલનચલન કેવું છે, અસ્તવ્યસ્ત છે, કોઈ નક્કી ના હોય, અનિયમિત છે અને વધારે હોય છે. કણોની ગતિ વધારે હોય છે અને આ કણો અસ્તવ્યસ્ત ગતિ કરે છે, અનિયમિત રીતે ગતિ કરે છે, જેથી તેઓ વારંવાર પાત્રની દિવાલ સાથે અથડાયા કરે છે અને પાત્રની દિવાલ સાથે વારંવાર અથડાવાથી તેઓ શું ઉત્પન્ન કરે છે, દબાણ ઉત્પન્ન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો આ શબ્દ જુઓ, વાયુ પદાર્થમાં સૌથી વધારે માત્રામાં દબાણ ઉત્પન્ન થાય છે, આ ખાસ યાદ રાખજો. ઘન અને પ્રવાહી પદાર્થની સરખામણીમાં વાયુ પદાર્થમાં દબાણ વધારે ઉત્પન્ન કરી શકાય છે, ખાસ યાદ રાખજો. કે વાયુ અવસ્થામાં કણોની ગતિ અસ્તવ્યસ્ત હોય છે, વધારે હોય છે, જેથી તેઓ પાત્રની દિવાલ સાથે સતત અથડાયા કરે છે અને સતત અથડાવાના કારણે તેઓ દબાણ ઉત્પન્ન કરે છે. તો વાયુ પદાર્થમાં દબાણનો ગુણધર્મ વિશેષ જોવા મળે છે. તો ખાસ યાદ રાખજો, દબાણની સૌથી વિશેષ, સૌથી વધારે અસર વાયુ પદાર્થ ઉપર થાય છે અને સૌથી ઓછી અસર ઘન પદાર્થ ઉપર થાય છે. જેટલા કણો નજીક એટલું દબાણ ઓછું લાગે, જેટલા કણો છૂટા હોય એટલું દબાણ વધારે લાગે છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રશ્ન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થાના ગુણધર્મોની ચર્ચા કરી, એમાં જે વૈજ્ઞાનિક શબ્દો આવતા હતા એ શબ્દો વિશે ટૂંકી સમજ મેળવીએ, યાની કે એની વ્યાખ્યાની સમજૂતી મેળવીએ. તો પહેલો શબ્દ છે સખ્તાઈ, જેને મજબૂતાઈ પણ કહી શકાય, રાઇજિડિટી પણ કહી શકાય. તો સખ્તાઈ કોને કહીશું? પદાર્થ પર બાહ્ય બળ લગાડવા છતાં પણ તે પોતાનો મૂળ આકાર જાળવી રાખે, તો આવા ગુણધર્મને શું કહે છે? સખ્તાઈ કહે છે. ફરીથી, પદાર્થ પર બાહ્ય બળ લગાડવા છતાં પણ પોતાનો મૂળ આકાર જાળવી રાખવાના ગુણધર્મને સખ્તાઈ કહે છે. યાને કે પદાર્થ ઉપર તમે બળ લગાડો છો છતાં પણ એ પોતાનો આકાર બદલતો નથી, યાને કે પોતાનો એ મૂળ આકાર જાળવી રાખે છે. તો આ મૂળ આકાર જાળવી રાખવાના ગુણધર્મને સખ્તાઈ, મજબૂતાઈ અથવા રાઇજિડિટી પણ કહે છે. બીજો શબ્દ જોઈએ, સંકોચનીયતા અથવા દબનીયતા, જેને અંગ્રેજીમાં કમ્પ્રેસિબિલિટી કહે છે. શું કહે છે? કમ્પ્રેસિબિલિટી, કમ્પ્રેસ કરવું, સંકોચિત કરવું, દબાવવું એને. તો દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોય છે, હમણાં જ આપણે વાયુ પદાર્થની ચર્ચા કરી હતી કે દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોય છે અને તમે એના ઉપર બાહ્ય બળ લગાડો છો, તો બાહ્ય બળ લગાડતા આ ઘટક કણો એકબીજાની નજીક આવે છે. તો આ ઘટક કણોની એકબીજાની નજીક આવવાના આ ગુણધર્મને સંકોચનીયતા કહે છે. અને આવો ગુણધર્મ વાયુ પદાર્થમાં વિશેષ જોવા મળે છે, જ્યારે ઘન પદાર્થમાં નહિવત હોય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. ત્રીજો શબ્દ જોઈએ, તરલતા એટલે કે વહેવાનો ગુણધર્મ એક પ્રકારનો, ફ્લુઇડિટી. તો દ્રવ્યના ઘટક કણોના જુદી જુદી દિશામાં
वहन पामवाना गुणधर्म ने तरलता कहे छे। विद्यार्थी मित्रों, प्रवाही पदार्थ होय के वायु पदार्थ होय, तमे ए प्रवाही के वायु पदार्थना घटक कणों ने जुदी जुदी दिशा में वहेवड़ावशो बराबर, अने ए चारे बाजू फैलाशे, चारे बाजू एनु वहन थशे, तो आ जुदी जुदी दिशा में वहन पामवाना आ गुणधर्म ने आपणे शुं कहीशुं? तरलता। अने आवा पदार्थों ने तरल पदार्थों कहे छे। तो तरल पदार्थों में कोनो समावेश थाय छे? प्रवाही अने वायु पदार्थनो समावेश थाय छे। घन पदार्थ तरल होतो नथी, खास याद राखजो विद्यार्थी मित्रों। चौथो शब्द गतिज ऊर्जा अथवा गति ऊर्जा, जेने अंग्रेजी में काइनेटिक एनर्जी कहे छे। विद्यार्थी मित्रों, द्रव्य जयरे द्रव्यना कणों सतत गतिशील होय छे, गति में होय छे, तो आ सतत गतिशील कणों साथे संकळायेली आवी ऊर्जा ने गतिज ऊर्जा कहे छे। पांचमो मुद्दो घनता एटले के डेन्सिटी। घनता एटले डेन्सिटी। घनता एटले डेन्सिटी। तमे अगाउ सातमा धोरणनी अंदर पण अभ्यास करी चुक्या छो के घनता एटले शू। तो सादी भाषा में एवं कहवाय के पदार्थना दल अने कदना गुणोत्तर ने पदार्थनी घनता कहे छे। गुणोत्तर एटले भागाकार। कोनो भागाकार करवानो छे? दल अने कदनो भागाकार करवानो छे। तो पदार्थना दल अने कदना गुणोत्तर ने भागाकार ने पदार्थनी घनता कहे छे। अथवा बीजी रीते पण व्याख्या लखी शकाय के पदार्थना प्रति एकम कदना दळने, पदार्थना प्रति एकम कदना दळने पदार्थनी घनता कहे छे। सूत्र आ रीतनुं छे विद्यार्थी मित्रों, घनता बराबर दळ भाग्या कद। घनता बराबर दळ भाग्या कद। हवे एक नानकड़ो प्रश्न इम्पोर्टंट छे के कयो पदार्थ द्रव्यनी त्रणेय अवस्थाओ सरळताथी धरावी शके छे? तो जवाब में शू लखीशू आपणे? पाणी। पाणी ए द्रव्यनी त्रणेय अवस्थाओ सरळताथी धरावी शके छे। जोईए घन अवस्था में पाणी कया स्वरूपे होय छे? बरफ स्वरूपे, बराबर। तो पाणीनु सूत्र शू थाय? H2O। अने घन माटे घनने इंग्लिश में सॉलिड कहेवाय, एटले कंस में आपणे शू लख्युं? S। तो विद्यार्थी मित्रों, पाणीनु सूत्र लखवानुं अने जमणी बाजू नीचे एनी अवस्था लखवानी। जो घन अवस्था होय तो सॉलिडनो S आवे, प्रवाही अवस्था होय तो लिक्विडनो L आवे, अने वायु अवस्था होय तो गैस एनो G आवे। जो पाणी प्रवाही अवस्थामां होय तो पाणी स्वरूपे जोवा मळे, H2O लिक्विड। अने जो पाणी वायु अवस्थामां होय, वायु अवस्थामां एटले के पाणीनी बाष्प स्वरूपे होय, तो H2O गैस लखाय। बराबर, सूत्र लखवानुं अने जमणी बाजू नीचे कंसमां एनी अवस्था स्मॉल लेटरमां दर्शावी, स्मॉल लेटरमां। तो अहींया आपणे आ नानकड़ो प्रश्न पूर्ण करीए छे विद्यार्थी मित्रों। આગળ બીજા પ્રશ્નો જોઈશું। ઓકે, જય શ્રી કૃષ્ણ।